पाटीदार धारासभ्यो कांग्रेस प्रभारी ने रिपोर्ट सौंपशे। सूरत मुलाकात अने कथित साथे चर्चा पर रिपोर्ट सौंपवामां आवशे। सूरतथी सौराष्ट्रनी राजनीतिने प्रभावित करवा माटे प्रयास कराओ। सौराष्ट्रना सामाजिक आगेवानो साथे सूरतमां मुलाकात थई हती। चार पाटीदार धारासभ्यो अल्पेश कतिरियाने मळ्या हता। सामाजिक आगेवानो साथे पण मुलाकात करी हती। नरेश पटेल मामले धारासभ्य ललित वसोयाए निवेदन आप्युं हतुं। नरेशभाई पार्टीमां आवे तेवुं इच्छी रह्या छे। कांग्रेस पार्टीए नरेश पटेल साथे वार्तालाप कर्यो छे। नरेश पटेल जल्दीथी ज कांग्रेसमां जोडाय तेवा प्रयत्नो चालु छे। नरेश पटेल समाजने पूछीने निर्णय जाहेर करशे तेवुं वसोयाए कह्युं हतुं। संवाददाता राजेन्द्र परमार लाइव जोड़ाई गया है वधु अपडेट साथे। राजेन्द्र जणावशो के कांग्रेस में नवा नेताओ जोड़ाय तेना माटे प्रयासों सतत हाथ में धरवामां आवी रह्या छे। शुं अपडेट मळी रह्या छे? चोक्कसथी 2022 ना इलेक्शन अनुलक्षीने हवे कांग्रेस पण तैयारीओ शुरू करी छे। पाटीदारना मोटो चेहरो गणाता अने पाटीदारना मोटा नेता गणाता नरेश पटेलने हवे कांग्रेसमां लावानो प्रयत्न થઈ રહ્યો છે અને એને લઈને અલગ અલગ નિવેદનો પણ આવી રહ્યા છે। કોંગ્રેસ પ્રભારીએ પણ એક મહત્વનું નિવેદન આપ્યું હતું અને એ સૂચક છે કે નરેશ પટેલને કોંગ્રેસમાં લાવવાનો પ્રયત્ન અત્યારે ચાલી રહ્યો છે। આપણી સાથે પાટણના ધારાસભ્ય અને પાટીદાર સમાજના આગેવાન નરેશ કિરીટભાઈ પટેલ જોડાયા છે। કિરીટભાઈ, નરેશ પટેલને કોંગ્રેસમાં લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, આપ પણ અનેકવાર એમની સાથે મુલાકાત કરી, કેવી રીતે એમને લાવવાનું આયોજન છે? नरेश पटेल ए गुजरात नु पाटीदार समाज नु एक एवं व्यक्तित्व छे अने मात्र पाटीदार समाज में नहीं पण अन्य समाज उपर पण नरेश पटेल नो प्रतिभा एमनो प्रभाव छे। एमनी कार्यशैली, एक सफर उद्योगपति छे, एक मैनेजमेंट गुरु छे, एवं एमने खोडलधामना तण मोटा कार्यक्रम नी अंदर साबित करी बतायुं छे। एटले मात्र कांग्रेस ज नहीं पाट भाजपना पण नेताओ होय, केजरीवाल होय, आ तमाम नेताओ पण એવું ઈચ્છે છે કે નરેશ પટેલ એમની પાર્ટીમાં આવે। અમે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે, અમે હું હોય કે લલિત કાકા હોય કે અમારા પ્રભારી હોય રઘુ શર્મા, એ અમે એવું ઈચ્છીએ કે નરેશ પટેલ કોંગ્રેસમાં આવે અને નરેશભાઈ પટેલ જો કોંગ્રેસમાં આવે તો ચોક્કસ એમની જે કાર્ય પદ્ધતિ છે, એમણે જે કામ કર્યા છે, એમને કોરોના દરમિયાન ખોડલધામે જે કામ કર્યું અને જે રીતે સફર ઉદ્યોગપતિ છે, સફર મેનેજમેન્ટ ગુરુ છે, એ રીતે જો કોંગ્રેસ પાર્ટીની અંદર આવે તો એમના પ્રભાવને લીધે આગામી 2022ની ચૂંટણીની અંદર કોંગ્રેસને જરૂર ફાયદો થાય અને આગામી કોંગ્રેસ સરકાર બને એ પણ વાત નિશ્ચિત છે। એટલે એના માટે અમે બધા પ્રયાસ કરીએ છીએ કે નરેશભાઈ કોંગ્રેસની અંદર આવે। આપ શું માનો, જો નરેશ પટેલ રાજકીય ક્ષેત્રમાં જંપલાવશે, કોંગ્રેસ સાથે જોડાશે, આપનું શું માનવું છે? જ્યારે જ્યારે પણ અમારે નરેશભાઈ જોડે વાત થઈ ત્યારે નરેશભાઈએ સ્પષ્ટ કોઈ રાજકીય પાર્ટીમાં જોડાવાની ના પાડી છે કે હું કોઈ પાર્ટીમાં જોડાવાનું નથી, પણ અમે બધા ધારાસભ્યો અમે પણ અમારો સ્વાર્થ જોઈએ છીએ। સૌરાષ્ટ્રના ધારાસભ્યો હોય તો સૌરાષ્ટ્રના ધારાસભ્યો લલિતભાઈ હોય, લલિત કગથરા હોય, પ્રતાપ દુધાત હોય, આ જે પણ બધા પાટીદાર અને પાટીદાર સિવાયના ધારાસભ્યો છે એ બધાને પણ ખબર છે, એમનો પણ સ્વાર્થ છે કે નરેશભાઈ જો આવે તો ચોક્કસ એમને 5-10 હજાર વોટનો ફરક પડવાનો છે। એટલે એટલા માટે જ અમે બધા પ્રયત્ન કરીએ છીએ કે નરેશભાઈ કોંગ્રેસની અંદર આવે અને આવે તો ચોક્કસ સૌરાષ્ટ્રમાં તો ફાયદો થવાનો જ છે પણ અમદાવાદ, સુરત કે ઉત્તર ગુજરાતની અંદર પણ નરેશ પટેલના લીધે ફાયદો થાય એ વાત નિશ્ચિત છે। એમને તો રાજકારણથી દૂર રહેવાની વાત કરી હતી, તમે તમારા ફાયદાની વાત કરો છો, નરેશ પટેલ શું વિચારી રહ્યા છે? આપ તો અનેકવાર એમને મળો છો, એમની ઈચ્છા છે રાજકારણમાં આવવાની, કોંગ્રેસમાં આવવાની, અથવા તો કોંગ્રેસમાં આવે તો કયા પદ વિશે ચર્ચા થઈ હોય એવી કોઈ માહિતી છે આપની પાસે? કોઈ હજુ સુધી નરેશ પટેલે સ્પષ્ટ વાત કરી નથી, પણ નરેશ પટેલે એવું કહ્યું હતું કે જો સમાજ કહેશે તો 21 જાન્યુઆરી નું જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ પૂરો થયા પછી હું વિચારીશ। એટલે હજુ છેલ્લે અમારે વાત થઈ એ પ્રમાણે નરેશભાઈ હજુ સમાજના બધા આગેવાનો છે, અમારા ખોડલધામના ટ્રસ્ટીઓ આગેવાનો અને બધા લોકો સાથે ચર્ચા કર્યા પછી કદાચ એ નક્કી કરે કે કઈ પાર્ટીમાં જવું અને એના પછી જ એ નિર્ણય લઈ શકે। અને ચોક્કસ અગાઉ મેં કહ્યું એમ કે નરેશ પટેલના આવવાથી કોંગ્રેસને ફાયદો થાય એ પણ વાત નિશ્ચિત છે। નરેશ પટેલની સાથે સાથે આપ અલ્પેશ કથિરિયાને પણ મળ્યા હતા, એમને પણ કોંગ્રેસમાં લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? આ ચોક્કસ અમે ત્રણે ચારે ધારાસભ્ય, હું, લલિતભાઈ વસોયા, લલિત કગથરા અને પ્રતાપ દુધા, તમે ગઈકાલે અલ્પેશ કથિરિયાને મળ્યા હતા
અને અલ્પેશ ને પણ કોંગ્રેસ ની અંદર લાવવાની વાત થઈ રહી છે, એટલા માટે કે અલ્પેશ જેવા જે યુવાનો છે એ અલ્પેશ જો કોંગ્રેસ ની અંદર જોડાય તો સુરત ની અંદર એની ગબ્બત તરીકેની છાપ છે, અને એ ચોક્કસ જો જોડાય તો સુરત ની અંદર 17 લાખ થી વધુ પાટીદાર સમાજના લોકો રહે છે, અને પાટીદાર સમાજનો એ આગેવાન છે, યુવાનોનો લોકપ્રિય છે, એટલે એ આવે તો ચોક્કસ પાર્ટીને ફાયદો થાય, અને એના માટે અલ્પેશ નહીં, અલ્પેશ તો પાટીદાર સમાજનો નેતા છે, આવા કોઈ પણ પાટીદાર સમાજ સિવાયના જે યુવાનો હોય જે સમાજ સેવા સાથે સંકળાયેલા હોય, લડાયેલા હોય, એ તમામને અમે કોંગ્રેસમાં લાવવાનો પ્રયાસ કરીશું. અન્ય કેટલા નેતાઓ આપના સંપર્કમાં છે? અન્ય આવનાર સમયમાં અન્ય કેટલા પાટીદાર આગેવાનો અથવા તો નેતાઓ કોંગ્રેસનો સાથ આપી શકે? પાટીદારના 3-4 નેતાઓ યુવાનો અને પાટીદાર સમાજ સિવાયના પણ 2-3 નેતાઓ જે છે યુવાનો છે, એ તમામ અમારા સંપર્કમાં છે. પણ તમે જે રીતે જાણો છો કે ભાજપની રાજનીતિ રહી છે, અમે જો નામ અત્યારથી જાહેર કરીએ તો એ લોકોને દબાવવાની કોશિશ થાય, પણ આગામી સમયની અંદર જે રીતે લોકો કોંગ્રેસની અંદર જોડા છે અને એટમ બોમ્બ ફૂટ્યા પછી જ ખબર પડશે કે કોંગ્રેસની રણનીતિ શું રહી છે. આભાર કિરીટભાઈ. ચોક્કસથી. તો 2022ના ચૂંટણીને અનુલક્ષીને કોંગ્રેસે તમામ પ્રકારની જે તૈયારીઓ છે શરૂ કરી દીધી છે. પાટીદારના મોટા નેતા એટલે કે નરેશ પટેલને કોંગ્રેસમાં લાવવાનો પ્રયત્ન અત્યારે પાટીદાર કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા કરવામાં આવી રહ્યું છે. જી નરેન્દ્ર, તમામ માહિતી બદલ આપનો આભાર. નરેશભાઈ, કોંગ્રેસ પાર્ટીમાં આવ્યો, કોંગ્રેસ પાર્ટી ઈચ્છી રહી છે. નરેશભાઈ સાથે અમારા પ્રભારી શ્રી, પ્રદેશ પ્રમુખ શ્રી અને અન્ય આગેવાનોને પણ એની સાથે ચર્ચા થઈ છે, એટલે નરેશભાઈ આવતા દિવસોની અંદર પોતાનો નિર્ણય સમાજને પૂછીને જાહેર કરવાના છે, અને કોંગ્રેસ પાર્ટીમાં આવે તો 100% કોંગ્રેસ પાર્ટીને એનાથી ફાયદો થવાનો છે એવું અમે માનીએ છીએ. ઓનલાઈન પર સંવાદદાતા નરેન્દ્ર જોડાઈ ગયા છે. ફરી એક વખત નરેન્દ્ર, જણાવશો કે જો કોંગ્રેસમાં જોડાય તો કોંગ્રેસ પાર્ટીને 100% ફાયદો થાય તેવી પણ વાત કરવામાં આવી રહી છે. હજી આ તમામ નેતાઓ છે, પાટીદાર ધારાસભ્યો, એ 2 દિવસ પહેલા સુરત પણ ગયા હતા અને ત્યારબાદ નરેશ પટેલને લઈને પણ તેઓ આશાવાદ સેવી રહ્યા છે. કારણ કે પ્રયત્ન કોંગ્રેસ પાર્ટીમાંથી એ પ્રકારનો થઈ રહ્યો છે કે સુરતની અંદર જે સામાજિક આગેવાનો છે એમને પણ કોંગ્રેસમાં જોડવામાં આવે, અને સાથે જ જે નરેશ પટેલ છે એમને પણ પાર્ટીમાં જોડવામાં આવે, એના જ કારણે આ બંને ધારાસભ્યો છે એ આજે પણ પ્રભારી રઘુ શર્માને મળવા માટે પહોંચ્યા છે. લલિત ગગત્રા, લલિત વસોયા અને એ સહિતના તમામ ધારાસભ્યો આજે જયારે પ્રભારીને મળ્યા છે ત્યારે પણ આ જ ચર્ચા થઈ રહી કરવામાં આવી રહી છે કે બંને ધારાસભ્યોના પણ પ્રયત્ન થઈ રહ્યા છે, અને એ સિવાય પણ એમનો આશાવાદ પણ તેઓ સેવી રહ્યા છે. કારણ કે ના માત્ર એક પાટીદાર સમાજ પરંતુ બહુમુખી જે તમામ સમાજો છે સૌરાષ્ટ્રના, એ તમામ સમાજ પર આ નરેશ પટેલની રાજકીય એન્ટ્રીથી અને એમાં પણ કોંગ્રેસમાં એન્ટ્રીથી કોંગ્રેસને છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર લાભ થઈ શકે છે. ફરી એકવાર કોંગ્રેસના વધુ એક નેતા એટલે કે લલિત વસોયાએ એ સ્પષ્ટ કર્યું છે કે નરેશ પટેલ સાથે કોંગ્રેસ પાર્ટી અત્યારે હાલ વાર્તાલાપ કરી રહી છે, અને જો બધું જ યોગ્ય રહેશે તો આગામી સમયની અંદર તેઓ કોંગ્રેસ પ્રવેશ પણ કરી શકે છે, અને જો કોંગ્રેસ પ્રવેશ કરે તો ના માત્ર સૌરાષ્ટ્ર પંથક પરંતુ દક્ષિણ ગુજરાતી અને એમાં પણ સુરતની લગભગ 7-8 જેટલી જે મહત્વપૂર્ણ બેઠકો છે એ મહત્વપૂર્ણ બેઠક પર પણ એમનો પ્રભાવ રહી શકે છે. કારણ કે જે સંસ્થાઓ સૌરાષ્ટ્રની અંદર કામ કરી રહી છે, ચાહે એ જે સંસ્થાના તેઓ ટ્રસ્ટી છે એ સંસ્થા હોય કે પછી અન્ય સામાજિક સંસ્થાઓ છે કે જેની સાથે તેઓ જોડાયેલા છે, એ તમામ સંસ્થાઓ સુરતમાં પણ રહેલી છે અને એના ટ્રસ્ટીઓ પણ સુરતની અંદર છે, અને એના જ કારણે સુરત સાથે સૌરાષ્ટ્ર આ બંનેને એક સાથે કોંગ્રેસ ફોકસ પર લઈ રહી છે, અને એના જ કારણે આ તમામ સામાજિક આગેવાનોને કોંગ્રેસની સાથે જોડવા માટેના પ્રયત્નો અત્યારે હાલ ચાલી રહ્યા છે. જી જી નરેન્દ્ર, તમામ માહિતી બદલ આપનો આભાર.